કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ધન્યવાદ. નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ. આજના નિબંધનો ટોપિક છે મફત મેળવવાની કળા. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો તથા તમારા મિત્રો સુધી જરૂરથી શેર પણ કરી શકો છો. ચાલો મિત્રો ચાલુ કરીએ. સૌ પ્રથમ આપણે મફત મેળવવાની કળા નિબંધના મુદ્દાઓ જોઈએ. પ્રસ્તાવના, ત્યારબાદ 2 થી 4 મુદ્દા રહેશે. મફત મેળવવાની કળા શહેરના અને ગામડાના લોકોમાં. 5મો મુદ્દો રહેશે વેપારીઓની લોભામણી જાહેરાતો. 6થો મુદ્દો રહેશે આ કળાની આડઅસરો અને 7મો મુદ્દો રહેશે ઉપસંહાર. ચાલો આપણે હવે ચાલુ કરીએ. સર્વ કળાઓમાં શ્રેષ્ઠ કળા એટલે કે મફત મેળવવાની કળા. ઘણાને આ કળા જન્મજાત મળેલી હોય છે. ઘણા બીજાને જોઈને આ કસબ શીખે છે. જેને આ કળા સિદ્ધ થયેલી હોય છે તે વગર મહેનતે લીલા લહેર કરે છે. સમાજના બધા જ વર્ગના લોકોમાં આ કળા વધતા ઓછા પ્રમાણમાં જોવા મળે છે. આ પ્રકારના માનવીઓમાં ગરીબ, તવંગર, નાના મોટા, સ્ત્રી પુરુષ કે શેઠ નોકરના ભેદ હોતા નથી. માનવ સ્વભાવ જ એવો છે કે તેને મફતમાં મળતી વસ્તુઓમાંથી વિશેષ આનંદ મળે છે. સવારના પહોરમાં જ બહેન થોડીક ચા ઉછીની આપજો ને, હું કાલે ચા ખરીદવાનું ભૂલી ગઈ હતી, એમ કહીને પાડોશીને ત્યાંથી ઉછીનું લેવાની શરૂઆત થાય છે. આ રીતે ખાંડ, તેલ, લોટ, દાળ વગેરે ઉછીનું લઈ આવ્યા પછી પડોશીને તે પાછું આપવાની ભૂલી જનારા લોકો આ સંસારમાં ઘણા છે. ગેસનો બાટલો આવ્યો છે અને એ બાટલાના પૈસા આપી જવાનું ભૂલી ગયા છે. હમણાં 200 રૂપિયા આપો ને, સાંજે પાછા આપી દઈશ, એવું કહીને ઉછીના પૈસા લઈ જનાર બહેનો 200 રૂપિયા પાછા આપવા માટે પડોશીને ધક્કા ખવડાવે છે. આવા વ્યવહારને લીધે ક્યારેક સંબંધો પણ બગડે છે. કેટલાક લોકો છાપું, વાહન, પુસ્તક, ઓજાર વગેરે વસ્તુઓ માંગવામાં સહેજ પણ સંકોચ અનુભવતા નથી અને પછી આ ચીજો પરત કરવાની દરકાર કરતા નથી અથવા તો પરત કરવાનું ભૂલી જાય છે. બીડી, તમાકુ, દીવાસળી, ચા વગેરે વસ્તુઓ તો કેટલાક લોકો હંમેશા મફતમાં જ મેળવી લેતા હોય છે. બાળકો પણ અન્ય બાળકોને સમજાવી પટાવીને તેમની પાસેથી મફતમાં ઘણી વસ્તુઓ પડાવી લે છે. મફત મેળવવાના લોકોના સ્વભાવનો વેપારીઓ ભરપૂર લાભ ઉઠાવતા હોય છે. તેઓ લોભામણી જાહેરાતો કરીને લોકોને છેતરે છે. 2 પેન્ટ પીસની ખરીદી પર 1 પેન્ટ પીસ મફત. 1 મોટા રંગીન ટીવી સાથે 1 ઇસ્ત્રી ભેટ. ₹10માં 5 વસ્તુઓ. દોડો, આજે સાડીના સેલનો છેલ્લો દિવસ. આવી જાહેરાતો કરીને વેપારીઓ લોકોને આકર્ષે છે. તેથી વેપારીની વસ્તુઓનું વેચાણ વધે છે. આવી જાહેરાતો દ્વારા ગ્રાહકોને હલકો માલ પધરાવી દેવાય છે, એટલે ગ્રાહકને કોઈ ફાયદો થતો નથી. મેળામાં કે વોટર પાર્કમાં ફક્ત પ્રવેશ મેળવ્યા પછી આપણને ખબર પડે છે કે તેમાં આવેલી દુકાનોમાં વેચાતી વસ્તુઓ તો ખૂબ મોંઘી છે. છતાં મનુષ્યનો સ્વભાવ જ એવો છે કે મફતમાં મળતી વસ્તુઓમાં તેને જે આનંદ મળે છે તે પૈસા ખર્ચીને લીધેલી વસ્તુઓમાં મળતો નથી. મફત મેળવવાની કળાને લીધે માણસોનો સ્વભાવ પ્રમાદી થઈ જાય છે. લાંચ, રૂશ્વત, કાળા બજાર, ભ્રષ્ટાચાર વગેરે મફત મેળવવાની કળાની આડપેદાશો છે. આ દૂષણોને લીધે સમાજનું ખૂબ ઝડપથી નૈતિક પતન થાય છે. આમ છતાં સમાજમાં ઘણા લોકો ડાહ્યા અને સમજુ પણ હોય છે. તેઓ મફતનું મેળવવામાં માનતા નથી. ખરેખર મનુષ્ય મફત મેળવવાની વૃત્તિનો ત્યાગ કરવો જોઈએ, હરામનું ખાવું નહીં. એ સિદ્ધાંત અપનાવીએ તો મફત મેળવવાની આપણી વૃત્તિ આપોઆપ દૂર થઈ જાય. આમ છતાં પ્રેમથી મળેલી કોઈ નાની મોટી ભેટ જરૂર સ્વીકારી શકાય.
મિત્રો, અહીંયા આપણો મફત મેળવવાની કળા નામનો નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ નિબંધ, આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે. જો તમે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલમાં પ્રથમ વખત આવ્યો હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો તથા તમારા મિત્રોને પણ શેર કરજો. આ તમામ વસ્તુ પણ મિત્રો મફત જ છે. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.